આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ 2025ની ઉજવણીના ભાગરૂપે કપડવંજની સિલગટ દૂધ ઉત્પાદક સહકારી મંડળીની સભાસદ બહેનોએ સહકારિતા ક્ષેત્રે જનસુખાકારીના નીતિ નિર્ણયો બદલ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ટપાલ લખી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો। ઉપસ્થિત મહિલા સભાસદોએ સ્વદેશી અપનાવી આત્મનિર્ભર ભારતના સંકલ્પને ચરિતાર્થ કરવાની દિશામાં કામગીરી કરવા પ્રતિજ્ઞા લીધી હતી। વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણાથી અલગ સહકારિતા મંત્રાલયની સ્થાપના કરવામાં આવી છે, જેથી વર્ષ 2025ને આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ તરીકે ઉજવવામાં આવી રહ્યું છે, જેને લઈ કપડવંજ તાલુકાના શેલગઢની ઉત્પાદક સહકારી મંડળીની સભાસદ બહેનોએ નરેન્દ્ર મોદીને ટપાલ લખી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો। 100 જેટલી સભાસદ બહેનોએ સૌ સાથે મળીને નરેન્દ્ર મોદીને ટપાલ લખી હતી, જેમાં જીએસટી સુધારા, સ્વદેશી અપનાવો, આત્મનિર્ભર ભારત, સહકારથી સમૃદ્ધિ, પ્રાકૃતિક ખેતી સહિતના વિષયોના સફળ અમલીકરણ બદલ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આભાર વ્યક્ત કર્યો હતો। કપડવંજથી જયદીપ દરજી સાથે જોતા રહો સત્ય વિચાર ન્યૂઝ। મારું નામ મીનાબેન કિરીટભાઈ પટેલ। હું છેલ્લા 20 વર્ષથી સેલગઢ ગામ દૂધ મંડળીમાં દૂધ ભરું છું। તેમાં સારો એવો નફો મળે છે। અને બીજું કે મોદી સાહેબે જે યોજનાઓ કાઢી કે જેમ કે જીએસટી, સોલર મશીન, વિવિધ યોજનાઓ કાઢી છે, તેમાં અમને સારો એવો નફો મળે છે। અમારા ડેરીમાં જે સોલર સિસ્ટમ અપનાવવાથી નફો મળે છે, તેના લીધે વીજળી બિલમાં ખૂબ સારો નફો થાય છે। તે નફાથી અમને સભાસદને ખૂબ નફો મળે છે। તેવી યોજનાઓ મોદી સાહેબ કાઢતા રહે અને અમને ખૂબ લાભો મળી રહે તેવી મોદી સાહેબને હું પ્રાર્થના કરું છું। અને જે આજે અમારા ગામમાં બહેનો ભેગા મળી મોદી સાહેબને જે ટપાલ લખી રહ્યા છે, તેનો આભાર વ્યક્ત કરીએ છીએ। જય હિન્દ, જય ભારત। પટેલ જાગૃતિબેન નગીનભાઈ, ગામ શેલગઢ, તાલુકો કપડવંજ, જિલ્લો ખેડા। શેલગઢ દૂધ ઉત્પાદન સહકારી મંડળીની હું સભ્ય છું। હું એક સામાન્ય તરીકે ખેડૂત આપને આ પત્ર લખું છું। આપના નેતૃત્વ હેઠળ દેશના અમલમાં આવેલા નવા પેઢી જીએસટી સુધારા બદલ હૃદયના ભાવથી આભાર વ્યક્ત માનું છું। સાહેબ, આ સુધારાથી ખેતી સંબંધિત વ્યવહાર વધુ સરળ બનશે એવી આશા રાખું છું। આમાં અને આપનો આભાર માનીએ એટલે ઓછો છે। સાથે સાથે આપના સ્વદેશી અને આત્મનિર્ભર ભારત અને અભિયાનને પણ હું બિરદાવું છું। આ સ્થાનિક ઉત્પાદન મહત્વ આપું છું અને દરેક આર્થિક રીતે સ્વનિર્ભર અને સહકાર બને એવો આભાર રાખું છું। જય હિન્દ, જય ભારત।